માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે માર્કેટ એક્સપર્ટ મહેરબૂન ઈરાની સાથે વાતચીત કરીશું. સર, બહુ સ્વાગત છે આપનું CNBC બજારમાં આજના દિવસે. અને જ્યારે તમે આવ્યા છો તો લેટ મી ટેક ધીસ ઓપોર્ચ્યુનિટી ટુ આસ્ક યુ કે હવે તમે આગળ જતાં કઈ રીતનો માર્કેટ ટ્રેન્ડ જોઈ રહ્યા છો? બિકોઝ એક વોલેટાઇલ સેશન્સ આપણે જોયા છે. માર્કેટને ઘણી બધી વસ્તુઓ અત્યારના અફેક્ટ કરી રહી છે. પછી એ વોર હોય કે ગ્લોબલ સંકેતો જે મળી રહ્યા છે એ ડોમેસ્ટિકલી વી આર ડુઈંગ અ ગુડ. એક રિઝલ્ટ સિઝનની પણ શરૂઆત થઈ ગઈ છે. આપણે અત્યારે CPIના નંબર્સ આવતા જોયા, અને સાથે IIPના નંબર્સ આવતા જોયા જે કમ્ફર્ટેબલ રેન્જમાં છે. તો ડોમેસ્ટિકલી વી આર ડુઈંગ ગુડ. પણ તમને લાગે છે કે હજી પણ માર્કેટને એક દિશા જોઈએ છે, એક ન્યૂઝ એવા જોઈએ છે કે જે પોઝિટિવ ટ્રેન્ડ છે એ વધારે એક સસ્ટેનેબલ ટ્રેન્ડ બનીને રહે આગળ જતાં? આઈ થિંક તમે બિલકુલ એક અનુભવી રિસર્ચ એનાલિસ્ટની જેમ હમણાં તમે મને સવાલ પૂછ્યો. આ પૂછશે કે તમે આટલી સારી રીતે સવાલ પૂછ્યા કે આ જ પ્રોબ્લેમ બધાના માઇન્ડમાં છે. બધા કહે છે લાસ્ટ 3, 4, 5 મહિનાથી કે પ્રોબ્લેમ્સ મોટા છે આપણે આજુબાજુમાં. હું બી કહેતો આવું છું કે કેતે ને કેતે એવું લાગે સ્ટોર્મ કહેવાય ને, સ્ટોર્મ તુફાન આવવાનો છે. પણ તમે ઓફિસ આવો, તમે ટર્મિનલ ચાલુ કરો સવારના, તમે સોચો રાતના કે કાલે સવારના જઈને થોડો હલકો થઈશ, એ સવારના આવો છો, હલકા થવાને ભૂલી જાઓ, તમે વધારે પૈસા માર્કેટમાં નાખો છો. આ સ્ટોકની ટીપ આવી ને ચાલતું જાય છે. આઈ થિંક લાસ્ટ 25-27 વર્ષ જે માર્કેટમાં અનુભવ છે મારો, એમાં મેં આજ તક આટલો રેઝિલિયન્સ જે કહેવાય ને રિટેલ ઇન્વેસ્ટર્સનો, મેં આટલો જ ક્યારેય જોયો નથી. 3, 4, 5, 6 વર્ષ પહેલાંની વાત કરો, એ FIની જેમ સેલિંગ આવે, લોક હલકા થતા હતા. હજી FIના સેલિંગ નેગેટિવ ફિગર આવ્યા કરે છે રોજના, બટ ઇન્વેસ્ટર્સ શેર્સ વેચતા નથી. SIPમાં ઇન્ફ્લોઝ વધતા જાય છે. તો એક સાઈડે તમે જો તો ઓઇલ પ્રાઇસ છે, બોન્ડ yieldવધતા જાય છે, ડોલર ઇન્ડેક્સ મજબૂત છે, રૂપિયો ક્યાં ને ક્યાં પ્રેશરમાં એકવાર આવી શકે, ઇન્ફ્લેશન છે, ઇન્ટરેસ્ટ રેટ મજબૂત કડક ઊભું છે. જીઓ પોલિટિક્સ પ્રોબ્લેમ તમે કીધું, યુક્રેન રશિયાની આજે કોઈ વાત કરતા નથી. આજે નવો વોર ચાલુ થઈ ગયો છે, એનું શું થવાનું છે કોઈને ખબર નથી. પછી સ્ટેટ ઇલેક્શન આવશે, સ્ટેટ ઇલેક્શન પછી તમે સેન્ટ્રલ ઇલેક્શનની વાત કરશો. તો આ બધા અનસર્ટિનિટીના વચ્ચે બજાર પડતું નથી. તો મારું પર્સનલ વ્યૂ છે કે આ રિઝલ્ટ સિઝન જ્યાં તક નહીં પતે, કદાચ માર્કેટ એક પાછું એક અપલેગ તમને આપે. બટ મારું સિમ્પલ તમારા ખાસ ઇન્વેસ્ટરો જે વ્યુઅર્સ છે એને એક જ ચીજ કહેવાનું છે કે જે સ્ટોક ઘણા મોંઘા થઈ ગયા વેલ્યુએશન વાઇઝ, તેમાંથી થોડા પૈસા કાઢતા શીખો. ઘણા બધા સ્ટોક્સ છે અક્રોસ સેક્ટર્સ જેમાં તમને લાગે છે કે હજુ બી 50% વધવાનો બાકી છે આવતા 1-1.5 વર્ષમાં, અને ડાઉન સાઇડ ખાલી 10% છે. તે હું લેવા તૈયાર છું. તો ડૂ ધેટ. Sell A to buy B. Sell A of 100 rupees, buy B of 90 rupees and sit on that cash of 10%. So I think that is my simple advice to investors कि there could be a leg upside. મારા જે વરીસ છે આ એક સાથે કાંઈ સાઈડમાં થાય એવા લાગતા નથી. ને એઝ વી ગો ટુ સ્ટેટ ઇલેક્શન, આજે નોઇઝ કહેવાય, નોઇઝ ઇલેક્શનના આજુબાજુમાં, આ મીડિયા પેલો કહેશે, પેલો મીડિયા પેલો કહેશે, આપણે કહેશું અરે આ પાર્ટી હારશે, આ પાર્ટી જીતશે. સો ઓલ ધીસ ટાઈપ ઓફ થિંગ્સ ઇઝ અલ્ટિમેટલી ગોઈંગ ટુ અફેક્ટ સમવેર ધ માર્કેટ સેન્ટિમેન્ટ. તો આજે જે લિક્વિડિટી ઇન્ફ્લોઝ છે, ઇફ દે કન્ટિન્યુ, આઈ પર્સનલી બિલીવ વી કુડ હેવ વન મોર લેગ અપસેસ. વેધર વી હેવ અ ન્યૂ હાઈ ખબર નથી, બટ કમ્ફર્ટ ફિલિંગ ઇઝ ઓનેસ્ટલી નોટ વેરી હાઈ. એબ્સોલ્યુટલી સર, તમે બેંક અપોન વાત કરી કે જ્યારે માર્કેટ્સ ડાઉન જતા હોય ત્યારે ન ગમે, પણ જ્યારે માર્કેટ્સ વધતા હોય ને તમે કહ્યું કે પહેલાં FISની ચાલ પર આપણા માર્કેટ ચાલતા હતા, પણ કામ કોવિડ અને જ્યારથી આપણે એક ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ જ્યારથી સંભાળવા લાગ્યા છે, પછી FIની મૂવમેન્ટ નથી આપણને એટલી ડિસ્ટર્બ કરતી, પણ આપણા રોકાણ ચાલુ જ રહ્યા છે, વિચ એકંદરે ઓફકોર્સ પોઝિટિવ છે. પણ એકંદરે તમને વિચાર કરતા કરી મૂકે છે કે આગળ જતાં હવે શું, અને એ આગળ જતાં શું એ ક્વેશ્ચન આઈ થિંક ઇન્વેસ્ટર્સને પણ સતાવે છે. પણ હવે માર્કેટ એવું બની ગયું છે સર કે પહેલાં આપણે પરસ્યુ કરવું પડતું હતું કે ઇન્વેસ્ટ કરવું જોઈએ આમ તેમ. હવે ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ માર્કેટમાં જાય છે, ઇક્વિટી માર્કેટમાં પૈસા જાય છે.
હવે એઝ અ પ્રિકોશન કે એઝ અ સ્ટ્રેટેજી કઈ રીતના આપણે આગળ વધવું જોઈએ, કારણ કે આ બધા ફિયર્સ હજી છે, હજી આપણે ગ્લોબલ ફિયર્સ પણ છે, સ્પેશિયલી ફ્રોમ ધ યુએસ. એવું લાગતું નથી કે હવે ત્યાં રેટ સાયકલનું જે છે એ પીક આઉટ થઈ ગઈ છે જે રીતે સિચ્યુએશન અત્યારના છે. શું આ એક ફેર છે જે માર્કેટ માટે એક આપણા નેગેટિવ થઈ શકે છે, બિસાઇડ્સ આપણા જે ડોમેસ્ટિક ઇવેન્ટ્સ ઓન ધ કાર્ડ છે ફ્યુચરમાં? મને તમે પૂછો તો આઈ થિંક એઝ ફાર એઝ ગ્લોબલ નેગેટિવ ફેક્ટર્સ છે, આઈ થિંક જે છે તે છે એ માર્કેટ તેને ઓળખે છે, એવું નથી કે નથી ઓળખતું. રહી વાત ઇન્ટરેસ્ટ રેટ હાઇકની, આઈ થિંક ઇમિડિયેટલી કદાચ એક નવો ઇન્ટરેસ્ટ રેટ હાઇક આવે એવું લાગતું નથી યુએસમાં. ધ પોઈન્ટ ઇઝ કે ઘટવાના નથી ઇન્ટરેસ્ટ રેટ્સ. આઈ થિંક યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ થિંગ કે આજે બધા જે નેગેટિવ ફેક્ટર્સ છે ત્યાં આગળ તમે માનો કે ડિસ્કાઉન્ટ થઈ ગયું છે તો ઠીક છે. હવે આ ક્વાર્ટરલી રિઝલ્ટ જો, આ ક્વાર્ટરલી રિઝલ્ટ આવશે, હમણાં આઈટીના રિઝલ્ટ નબળા આવ્યા, કાલે ફાર્મા અને એફએમસીજીના સ્ટોક્સ દબાયેલા છે, એના રિઝલ્ટ સારા આવે કે ખરાબ આવે બહુ ડાઉનસાઇડ નથી. પણ જે સેક્ટર્સ માર્કેટ્સને ગમે છે, જેમ કેપિટલ ગુડ્સ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રેલવેઝ છે, હોટેલ સ્ટોક્સ છે, આ બધા સ્ટોક્સમાં હવે કંપની રિઝલ્ટ સારા આવે, અપસેટ કેટલું બાકી, મે બી 5-10-15%, બટ એનો સ્ટોરી સારું છે. તે જ મેં કીધું કે જે સ્ટોક્સ ઘણા વધી ગયા હોય એમાં તમારે લાગતું હોય કે the companies will do well, sectors will do well despite the noise around us. So I think the સ્ટોક્સમાં તમે અગર 10% ડાઉનસાઇડ જોવા તૈયાર થાવ તો ડેફિનેટલી there is still some more room for upside. ને અલ્ટિમેટલી એક ચીજ તમને કહેવું છે કે whenever the market provides an opportunity to put money afresh, just come and put money afresh. The point is કે હવે ઘટ્યું બજાર, વધારે ઘટશે, ઊભો રહ્યો ને પછી તમે ઉપરમાં પાછા ખેંચાવો માર્કેટમાં. આઈ થિંક દેટ ઇઝ સમથિંગ વિચ ઇન્વેસ્ટર્સ નીડ ટુ લર્ન. કારણ કે મને લાગે છે હમણાં નહીં, કદાચ 1-2 મહિના પછી વોલેટિલિટી ઇન ધ માર્કેટ ઇઝ સર્ટનલી ગોઈંગ ટુ ઇન્ક્રીઝ. આજે માર્કેટ હું નથી કહેતો કોમ્પ્લેસન્ટ છે, હું ખાલી કહું છું કે માર્કેટમાં ઇન્વેસ્ટરો શેર છોડતા નથી, આજે બી પકડીને બેસ્યા છે. બટ દેર આર સેક્ટર્સ લાઈક આઈટી, ફાર્મા એન્ડ એફએમસીજી જેમાં મને કાંઈ પોઝિટિવ ટ્રિગર્સ લાગતા નથી. ખાલી આટલું છે કે દે સ્ટોક્સ વેલ્યુએશન વાઇઝ અટ્રેક્ટિવ થયા છે. But just because they attract you, you don't buy them. You buy them because you see them going up. On the other hand, જે સેક્ટર્સ સારા છે અને સ્ટોક્સો કંપની સારા છે તે સેક્ટર્સમાં જેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કેપિટલ ગુડ્સ, હોટેલ્સ, રેલવેઝ, આઈ થિંક માર્કેટ સમવેર હેઝ given it a very high discounting already. બટ આ બી એક્સેપ્ટ કરવું જોઈએ કે this companies according to me will continue to do well. So whether you buy a favored stock in a favored sector at high valuations કે તમે depressed stock લેવ in depressed sector at low valuations is a difficult choice. મારું પર્સનલ માનવું છે કે અગર હું 10% ડાઉનસાઇડ જોવા તૈયાર છું, I will still go and buy into companies belonging to sectors જેનું આગળ ચાલતે બી પ્રોગ્રેસ સારું રહેવાનું છે. Absolutely, and that should be the strategy, sir. પણ જેવું તમે કહ્યું કે મે બી આપણે ચલો એન્ટ્રી લઈ લઈએ છીએ પણ એક્ઝિટ માટે યુ આર સો અટેચ ટુ દેટ પર્ટિક્યુલર કાઉન્ટર કે જો કામ ના કરતું હોય તો પણ ઇટ બિકમ્સ વેરી ડિફિકલ્ટ કે ક્યારે એક્ઝિટ લેવી કે નહીં, અને વિથ ધ હ્યુમન સાયકોલોજી કે વચ્ચે પણ એવી રીતે માર્કેટમાં કામ ચાલતું નથી. સર, જે બીજો જે એક સેક્ટર જે મારે સ્પેશિયલી તમારી સાથે વાતચીત કરવી હતી એ છે બેન્કિંગ સેક્ટર, ફિનાન્શિયલ સેક્ટર. હવે અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે અમુક એજન્સીઓએ ડાઉનગ્રેડ કર્યું છે, પીએસયુ બેંક હોય કે પ્રાઇવેટ બેંક હોય. જે રિપોર્ટમાં આવ્યું છે હમણાં એક્સિસ બેંક, એસબીઆઈ અને કોટક મહિન્દ્રાની વાત કરી છે. બેંક ઓફ બરોડામાં આપણે એક થોડો પ્રોબ્લેમ જોયો. બિસાઇડ્સ દેટ તમને લાગે છે કે હજી બી આ એક રેલી આપણે કન્ટિન્યુ થતા જોઈ રહ્યા છે, અને વધારે તમે ભાર ક્યાં આપશો? શું પીએસયુ, પ્રાઇવેટ બેંક્સને આપશો? એક એનબીએફસી અને માઇક્રો ફાઇનાન્સની પણ જે કેટેગરી છે એક હમણાં ઉભરીને આવી રહી છે, બિકોઝ ક્રેડિટ ઓફટેક ઘણો બધો સારો છે ને એનું પણ એક કન્સર્ન આપણે આજે આ વખતની આરબીઆઈ પોલિસીમાં જોયું હતું કે અનસિક્યોર્ડ લોન્સને માટે એમને એક પોઈન્ટ રેઝ કર્યો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો બેન્કિંગ એઝ અ સેક્ટર ફોર ધ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ? આઈ થિંક તમે પહેલો જે સેન્ટેન્સ પાસ કીધો, આઈ વુડ લાઈક ટુ સ્ટેટ દેટ બહુ સિમ્પલ છે એમાં કે આઈ થિંક લાસ્ટ 4-5-6 મહિનાથી બધા નેગેટિવ વાત કરી રહ્યા છે માર્કેટ માટે. તમે કહેતા હતા આ સ્ટોક, તમે એટલે બધા માનતા હતા કે સ્ટોક્સ મોંઘા થઈ ગયા છે, કેપિટલ ગુડ્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સ્ટોક્સ પાકી ગયા છે, હું પ્રોફિટ લેવું તો કેવી રીતે વેચવાનું. આઈ થિંક તમે બહુ સારો સવાલ પૂછ્યો. આઈ થિંક દેટ ઇઝ એક્ઝેક્ટલી વોટ ઇઝ બોધરિંગ ધ ઇન્વેસ્ટર્સ. મારો એક જ જવાબ રહે છે એમાં કે તમે અગર ઇન્વેસ્ટેડ રહો છો, લાસ્ટ 4 મહિનાથી તમે ઇન્વેસ્ટેડ છો માર્કેટમાં,
ઇટ હેઝ ઓલરેડી ગિવન યુ 30-40% અપસાઇડ ધ સ્ટોક્સ. હવે ઉપરથી 10-15% નીચે આવે તો તમારું પેટનું પાણી હિલવું નહીં જોઈએ. પણ અગર પેટનું પાણી હિલવાનું હોય ને તમને ડર લાગતું હોય તો એકવાર નફો ખાતા શીખો. હવે તમે ફાઇનાન્શિયલ સેક્ટરને, PSU બેંકને, પ્રાઇવેટ બેંક્સની જે વાત કરી એમાં મને યાદ છે 2022 જાન્યુઆરી મહિનામાં તમારા ચેનલ પર હતો, આઈ થિંક 1.5 વર્ષ થયા, ત્યારે મેં કીધેલું કે સેલ IT સ્ટોક્સ એન્ડ બાય PSU બેંક સ્ટોક્સ. બધા નોન બિલીવર્સ હતા. PSU બેંક્સમાં આખી સ્ટોરી ટર્ન થઈ ગઈ છે. એનો બેલેન્સ શીટ સાફ સુથરું થઈ ગયું છે. એના જે બેડ લોન્સ હતા, જે બી હતા, આઈધર રિકવર થયા યા રાઇટ ઓફ થઈ ગયા. ચોપડા ઘણા સારા થઈ ગયા છે. એન્ડ ધીસ સ્ટોક્સ અલ્ટિમેટલી ગોટ રેકગ્નાઇઝ, લેટથી રેકગ્નાઇઝ થયું એન્ડ દે હેડ અ ગુડ રન. હવે અહીંયાથી અગર 5-7% ઘટે તો ઘટે, બટ તમે મને પૂછો છો ઇઝ ધ સ્ટોરી ઓવર? માય આન્સર ઇઝ નો. ઇફ યુ બિલીવ દેટ ઇન્ડિયા સ્ટોરી વિલ કન્ટિન્યુ on a relative basis as compared to the world, I think this is a space which you should go and buy correction પર. રહી વાત તમારી પ્રાઇવેટ સેક્ટર બેંક્સની, આઈ થિંક એમાં HDFC બેંક, કોટક બેંક, ICICI બેંક, એક્સિસ બેંક, ઓનેસ્ટલી 5-6 મહિનામાં પરફોર્મન્સ આપ્યો જ નથી. હવે આ વેલ્યુએશન હું આજે ડિફેન્ડ કરી શકું છું. તમે મને પૂછો કે HDFC બેંક 1500થી કેટલો ઘટે બીજો, તો હું કહીશ અહીંયાથી કદાચ બીજા 100 રૂપિયા ઘટે કે 6%-7% ઘટે વર્સ્ટ સિનારીઓમાં. બટ 1500માં અગર તમે લેવ તો યુ વિલ સર્ટનલી મેક મની ઇન ધ સ્ટોક. આજે પ્રોબ્લેમ એવો થઈ ગયો છે દેટ પોસિબલી ઇન્ક્લુડ્સ યોર નોલેજેબલ વ્યુઅર્સ કે માણસોને હવે વધારે વાર જોવી નથી, શોર્ટ ટર્મમાં મને પૈસા જોઈએ છે. તો ધીસ સ્ટોક્સ ઓનેસ્ટલી હેવ બીકમ ઇગ્નોર. તમે સાચી વાત કરો, તમે આ HDFC બેંક, કોટક બેંક, એક્સિસ બેંક, ICICI બેંકને રોજના કેટલી વાર તમે ડિસ્કસ કરો છો આ સ્ટોક્સ માટે? ધ પોઈન્ટ ઇઝ પીપલ આર સ્ટાર્ટેડ ફોરગેટિંગ ધ સ્ટોક્સ એટ ધ મોમેન્ટ. દે આર લાઇંગ લાઈક પડેલો છે, લેવો હોય તો લે મારી પાસે, તો કોઈ વધારે લેતું નથી, કોઈ વધારે આ ભાવમાં વેચતું નથી. સો દે મે મૂવ સાઇડવેઝ, દે મે પોસિબલી ફોર અનધર 5-10% અગર માર્કેટ ઘટે તો. બટ સમવેર ઇફ યુ આસ્ક મી, અગર જે માણસને માર્કેટ પર ડર લાગતું હોય કે બહુ વધી ગયો છે, મારા સ્ટોક્સો વધી ગયા, મને પૈસા ખેંચવા દે, હું શું બાય કરું? તો ઇફ યુ ગોઝ એન્ડ બાયઝ ઇન્ટુ એન HDFC બેંક ઓર ICICI બેંક ઓર કોટક બેંક ઓર ઇવન એન એક્સિસ બેંક, આઈ થિંક ઇન ધ લોંગર રન હી ઇઝ સર્ટનલી ગોઈંગ ટુ મેક મની. પ્રોબ્લેમ એવો થઈ ગયો છે કે માણસને હવે આદત પડી ગઈ છે કે જલ્દી મને પૈસા કમાવા છે. તો દે હેવ સ્ટાર્ટેડ ઇગ્નોરિંગ સ્ટોક્સ જેમાં વેલ્યુએશન हैव बिकमिंग अट्रैक्टिव. तो 5%-10% डाउन साइड होगा, अरे होने दो यार, मेरे को इंटरेस्ट नहीं है क्योंकि मुझे अपसाइड अच्छा चाहिए. ने अपसाइडનું ટ્રિગર્સ આજની તારીખે બહુ બધા પોઝિટિવ ટ્રિગર્સ અમને નથી. So the only thing to defend is at the price at which Kotak is today, at the price of which HDFC Bank is today, મેં ધારેલું ને કે આ ભાવમાં મને 6 મહિના 1 વર્ષ પહેલાં મેં ધારેલું ને આ ભાવમાં મને આ સ્ટોક્સો મળશે, એ જ્યારે આવ્યા છે ત્યારે મને લેવું નથી. So this is the problem which the stocks are facing. તો ઘસાઈને કદાચ બીજા 5-10% ઘટી શકે અગર બજાર થોડું ઓર ઘટે તો. I am not disputing it, but somewhere it's providing a decent longer term opportunity. Absolutely. Sir, જેમ તમે કહ્યું કે as an investor, if you lose patience, actually it doesn't work in the market. But જે અત્યારના એ હ્યુમન સાયકોલોજી કે જલ્દી મને પૈસા બનાવવા છે અને માર્કેટને એક પૈસા બનાવવાનો એક ગ્રાઉન્ડ જોઈ લે છે અને ત્યાં જ લોટ ઓફ પીપલ ગો રોંગ. બટ સર, એક જે બીજો સ્પેસ જે વધારે અટ્રેક્ટ કરે છે એઝ અ ઇન્વેસ્ટરને ટુ મેક મની લિટલ ફાસ્ટર ઇઝ બ્રોડર માર્કેટ્સ. અને એ આપણે રેલી લાસ્ટ વર્ષમાં નથી જોઈ, અત્યારના આપણે એક રેલી જોઈ રહ્યા છીએ. તમે કેટલું બ્રોડર માર્કેટ્સને ઇમ્પોર્ટન્સ આપશો ઇન ટોટલ પોર્ટફોલિયો જે આપણે બિલ્ડઅપ કરતા હોઈએ તો, અને કયા એવા ફેક્ટર્સ સાથે આપણે બ્રોડર માર્કેટ્સ કાઉન્ટર્સ ચૂઝ કરવા જોઈએ અને કઈ સ્ટ્રેટેજી રાખવી જોઈએ? આઈ થિંક તમે મને પૂછો તો યુ હેવ સેડ સમથિંગ એ મારા મનમાં હતું, પોસિબલી હેડ માય માઇન્ડ. આઈ થિંક લાસ્ટ 5-6 મહિનામાં જે બજાર ચાલ્યું છે, લોકો કહે છે કે માર્કેટ બહુ વધ્યો, પણ હેઝ ધ માર્કેટ એકચ્યુઅલી ગોન અપ? માર્કેટ હેઝ ગોન અપ, નિફ્ટી હેઝ ગોન અપ 10%. બટ બ્રોડર માર્કેટમાં જે માણસે ઇન્વેસ્ટ કર્યું છે, આઈ થિંક હી હેઝ મેડ રિટર્ન્સ ઓફ 40-70% ઇન ધ લાસ્ટ 6 months. એટલે તમે આટલો પૈસા બનાવ્યો ને ઉપરથી તમારા 10% પૈસા ઘટે, ઓકે, તો આઈ ડોન્ટ થિંક યુ શુડ પેનિક. તો તે જ મેં તમને કીધું કે આજે તમે પ્રોફિટ બુક કરો કે તમે ઇન્વેસ્ટેડ રહો, જાણીને કે મેં અગર 50-60-70% મારું એપ્રિસિએશન થયું છે માર્ચ 31 સામે,
મારો NAV 60-70% વધ્યો છે તો 10-15% ઉપરથી ઘટે તો ઘટવતે. ધ પોઈન્ટ ઇઝ પીપલ આર નોટ એબલ ટુ ડિસાઇડ ઓન દેટ. તમે બ્રોડર માર્કેટિંગ તરફ ઇશારો કીધો. આઈ હેવ ઓલવેઝ બિલીવ્ડ કે ધીસ આર માય પર્સનલ વ્યૂ. 100 રૂપિયામાંથી 75 રૂપિયા તમારા બ્રોડર માર્કેટમાં હોવા જોઈએ. 20-25% તમે કદાચ ફ્રન્ટલાઇન સ્ટોક્સમાં લઈને બેસી રહો ને ભૂલી જાઓ. That is my view. I think the money is made always in the broader market. હવે એમાં રિસ્ક ફેક્ટર શું આવે? રિસ્ક ફેક્ટર આવે કે કાલે માર્કેટની નિફ્ટી અગર 10% ઘટે તો કદાચ આ બ્રોડર માર્કેટના સ્ટોક્સો quite a few of them may fall by 20-30% also. That is the risk you carry. So if you can identify, તમે રાઇટ સ્ટોક્સ આઈડેન્ટિફાય કરી શકો તો મને ખબર છે આ સેક્ટર્સથી એમના ગવર્મેન્ટનો બી કોન્સન્ટ્રેશન તે સેક્ટર્સ પર છે. ધ કંપનીઝ આર વેલ મેનેજ, કેશ ફ્લો સારું છે. એન્ડ ઇફ યુ ગો એન્ડ બાય ઇન્ટુ ધોઝ સ્ટોક્સ, યોર રિટર્ન્સ આર ગોઈંગ ટુ આઉટ પરફોર્મ ધ માર્કેટ. જેમ રેલવે સ્ટોક્સ હતા તો મને ખબર છે, એકોર્ડિંગ ટુ મી આ જે રેલવે મિનિસ્ટર છે, આઈ હેવ નેવર સીન અ રેલવે મિનિસ્ટર સો એફિશિયન્ટ એન્ડ સો હાર્ડ વર્કિંગ એઝ ધીસ પર્ટિક્યુલર વન. તો તમે ટેક્સ મેકો રેલ યા ટીટાગર વેગન્સ રેલ વિકાસ નિગમ અગર તમે લીધા હતા 1-1.5 વર્ષ પહેલાં, આજે તમારા 100-200-300% વધી ગયા હતા. Similarly, the concentration right now is say on EV or electrical vehicles. યા પછી તમારું કોન્સન્ટ્રેશન છે કે તમને લાગે છે કે ટુરિઝમ હેઝ picked up, તો હોટલ સ્ટોક્સ are there. Capital goes ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઘણું કામ થઈ રહ્યું છે. તો those type of stocks which are picked up, you would have made money. પ્રોબ્લેમ એવો છે કે આજે if this government continues, the stocks will see much higher levels. But interim periodમાં 10-15-20% ઘટી શકે. Now, if you are ready to see that, you can continue to invest it. If you are worried કે માર્કેટમાં કાંઈ બી થઈ શકે, ઘણો પ્રોફિટ થયો છે, એકવાર વેચું, નીચે આવશે તો લઈશ પાછો. દેટ ઇઝ ધ કોલ વિચ ઇચ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર કેન ટેક. બિકોઝ બધાની માઇન્ડસેટ થોડી ડિફરન્ટ હોય. કોઈ કમજોર હોય થિંકિંગમાં, કોઈને ડર લાગતો હોય ને કોઈ હિંમતવાળો હોય, એ કેન કન્ટિન્યુ ગોઈંગ ઓન એડિંગ. બટ આ બધા સેક્ટર્સ છે અકોર્ડિંગ ટુ બી, કેપિટલ ગુડ્સ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, હોટેલ સેક્ટર છે, આઈ થિંક દે હેવ ઓનસ રેલવેઝ છે, દે હેવ અ લોંગ વે ટુ ગો. The point is, should I go and buy them? Because market ઓળખે છે, માર્કેટ આપણું ભગવાન છે, માર્કેટ આપણા આગળ આ બધાને વેલ્યુએશન વધાર્યા છે. ઉપરના વેલ્યુએશનમાં હું એડ કરું, થોડું પ્રોફિટ બુક કરું, કરેક્શનની વાંચો. દેટ ડિપેન્ડ્સ ઓન ઇચ ઇન્ડિવિજ્યુઅલ રાઇટ નાઉ. ઓન ધ અધર સાઇડ તમે ફાર્માને જો, તમે આઈટીને જો, અને તમે FMCGને જો, આ બધા અટ્રેક્ટિવ વેલ્યુએશન્સ આવી ગયા છે, પણ પોઝિટિવ ટ્રિગર્સ વધારે નથી. See, FMCG suffers because of increase in commodity prices. ઇન્ક્રીઝની વાત કરું છું, ફૂડની વાત કરું છું. તો FMCGમાં તે થોડો પ્રોબ્લેમ છે. વિલ દે બી એબલ ટુ મેન્ટેન ધ માર્જિન? પેકેજિંગમાં થોડું પેકેજિંગ ઓછું કરશે ને માર્જિન મેન્ટેન કરશે. ઓલ ધીસ થિંગ્સ આર કોમન. બટ ડુ આઈ ગો એન્ડ બાય ઇન્ટુ ધેમ જસ્ટ બિકોઝ દે લુક અટ્રેક્ટિવ પ્રાઇસ વાઇઝ? ઇઝ અ ડિફરન્ટ ક્વેશ્ચન. તો અગર કોઈ માણસ ડિફેન્સિવ હોય, જેને મોંઘા સ્ટોક્સ સારા સેક્ટર્સના લેવાના, તે ઘટશે ત્યારે લઈશ, તો એને આજની તારીખે પોસિબલી કેન ગો એન્ડ બાય ઇન્ટુ સમથિંગ ઇન ફાર્મા ઓર સમથિંગ ઇન ઇવન સ્પેશિયલ્ટી કેમિકલ્સ ઓર સમથિંગ ઇન FMCG, જ્યાં ડાઉનસાઇડ આ ભાવોથી ઓછું રહેશે અગર માર્કેટ કરેક્ટ થાય તો. સર, વેરી ઇન્ટરેસ્ટિંગ તમે આસ્પેક્ટ જણાવ્યો. હવે જે આપણે ડોમેસ્ટિકલી આપણે ઇલેક્શન્સ તરફ પણ આગળ વધી રહ્યા છીએ અને કઈ ગવર્મેન્ટ આવશે આપણને ખબર નથી, પણ જે રીતના અત્યારના આપણે સ્પેન્ડિંગ જોઈ રહ્યા છે અને જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ જોઈ રહ્યા છે ઓલ અરાઉન્ડ ઇન્ડિયા, અને આપણે મુંબઈની વાત કરીએ તો એવરીથિંગ ઇઝ ડગ અપ એમ કહીએ તો ચાલે, પણ ઇટ્સ ફોર ધ બેટરમેન્ટ ઓફ ધ સિટી, બેટરમેન્ટ ઓફ ધ કન્ટ્રી. અને અહીંયા જે મોટો જે રોલ ભજવી રહ્યા છે જે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ, અને અહીંયા આપણે એક અપમૂવ જોઈ છે, પછી એ રેલવેઝમાં હોય કે ડિફરન્ટ આસ્પેક્ટ ઓફ ધ ફિલ્ડમાં હોય. તમે કઈ રીતની સ્ટોરી આ અનફોલ્ડ થતા જોઈ રહ્યા છો અપ ટુ ઇલેક્શન્સ, કે ઇલેક્શન્સ પછી, કે એક લોંગ સ્ટ્રક્ચરલ સ્ટોરી તમે અહીંયા જોઈ રહ્યા છો? Let me admit one thing, that maybe if you go back and check up maybe 4, 5, 6 years ago, I think public loosely કહેતા હતા કે પબ્લિક સેક્ટરને કમ્પ્લીટલી ઇગ્નોર કર્યું છે ગવર્મેન્ટે. બધા સ્ટોક્સના તમે અગર ભાવ જો પબ્લિક સેક્ટર્સના 4-5-6 વર્ષ પહેલાં, ઇટ વોઝ કમ્પ્લીટલી ઇગ્નોર્ડ. Wealth was getting destroyed. Loosely public કહેતા હતા. Maybe there was a political bias against the government, maybe. બટ આ વાત ઘણી ચાલતી હતી. બટ એ 3-4 વર્ષમાં
જે રેકોગ્નિશન પબ્લિક સેક્ટર સ્ટોક્સને મળ્યું છે એન્ડ ધ વે દે આર પોસિબલી ઇન્ક્રીઝ દર એફિશિયન્સી, આઈ થિંક જે રિટર્ન્સ આપ્યા છે માઇન્ડ બ્લોઈંગ છે. If you were having PSU stocks in your portfolio, I think you would have been the top performer in the market today. Quite a few. Will this continue? આ તમારો સવાલ. I personally believe answer is yes. The point is, of course, it depends on the continuity of this government going ahead of 2024. મારો પર્સનલ કાંઈ પોલિટિકલ બાયસ નથી, but yes, the government, the way it is concentrating on things in which the public sector is present, if you go and buy into them today, તમને ખબર હોવું જોઈએ કે બહુ ઊંચા ભાવમાં લેવું છું એઝ કમ્પેર્ડ ટુ વોટ દે વર. આજે બી વેલ્યુ છે? એકોર્ડિંગ ટુ બી ધ આન્સર ઇઝ યસ. એન્ડ ઇફ દેર ઇઝ કન્ટિન્યુટી ઓફ ધીસ ગવર્મેન્ટ પોસ્ટ 2024, so there could be a pullback of 10, 15, 20% in stocks, be it a GMDC, be it Rail Vikas Nigam, 10-15-20% ઘટી શકે, ના નથી પડતો. But will they see much higher levels? Maro personal answer say yes. This is subject to this present government continuing in power. If that happens, I personally believe that PSU stocks, especially in space like say maybe a defense, maybe a railways, or maybe mining, I think our stocks ને ઘણું ઉપર જવાનું બાકી છે. લાઈક મને બહુ પોતાના ક્લિયર ડિસ્ક્લોઝર આપું તો GMDC ને NMDC I personally have it in my portfolio. અને મને આજે બી ડિસ્પાઇટ ધ શાર્પ રનઅપ ઇન ધ સ્ટોક્સ આજે બી મને ઘણો વેલ્યુ દેખાય છે. તો તમે મને પૂછો કે શું કામ તને GMDC ગમે છે, આ ભાવમાં 150માં મળતો હતો, વાત અલગ છે કે 150માં મળતો હતો, આજનો ભાવમાં બી હું ડિફેન્ડ કરી શકું છું. બટ બિકોઝ ઇઝ ગોન ફ્રોમ 150 ટુ ઓવર 400, 10-20% ઘટી શકે. નાઉ એના પછી પાછો વધશે, આ તમારો સવાલ હતો. માય આન્સર ઇઝ પર્સનલી યસ, ઇફ this continuation of reforms and other things continue, which ultimately depends on the election outcome. Absolutely, and it's going to be an interesting phase, sir. આગળ જતાં આપણે જોઈશું કે કઈ રીતના આખું માર્કેટ આગળ વધી રહ્યું છે, કારણ કે ગ્લોબલ માર્કેટ્સમાં આઈ થિંક વી આર ડુઈંગ ધ બેસ્ટ અત્યારના આપણે જોઈએ તો ઇન્ડિયા પર સે. બટ ઓન ધેટ નોટ સર, ઘણો બધો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુએબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. એન્ડ આઈ વુડ વોન્ટ કે તમે મોર ઓફન મારા શોમાં આવો, અમારી ચેનલ પર આવો, બિકોઝ ઇટ્સ સો હેલ્પફુલ and so educating for us also. Thank you so much, sir, અમારી સાથે જોડાવા બદલ. મને બી આનંદ થયો. થેન્ક યુ. અને એ સાથે જ અહીંયા એક રજા લેવાનો પણ સમય થઈ ગયો છે, તો આપણે રજા લઈશું, પણ જોડાયેલા રહેજો અમારી સાથે, કારણ કે હું લઈને આવીશ પાર્સલ હોલ્ડ. નમસ્કાર.